માર્કેટ માસ્ટર્સમાં આપનું સ્વાગત છે અને હું છું પ્રીતિ દલાલ અને આજે માર્કેટ માસ્ટર્સમાં આપણે વાત કરીશું પ્રભુદાસ લીલાધરના જોઈન્ટ એમડી અને માર્કેટ એક્સપર્ટ દિલીપ ભાટ સાથે. દિલીપજી, ઘણો સ્વાગત છે આપનું CNBC બજારમાં. અને માર્કેટમાં અત્યારે આપણે જે ટ્રેન્ડ જોઈ રહ્યા છે એ પોઝિટિવ છે અને ગ્લોબલ માર્કેટ્સ કરતાં અલગ છે, પણ તો પણ આપણે એક આગળ વધી રહ્યા છે અને નવા ઓલ ટાઈમ હાઈઝ બનાવી રહ્યા છે. કઈ રીતે તમે હવે આ માર્કેટનો ટ્રેન્ડ જોઈ રહ્યા છો? કારણ કે ગ્લોબલ સંકેત ઓફકોર્સ જે મિક્સ છે, પણ ડોમેસ્ટિકલી આપણને એક સારા સંકેત મળી રહ્યા છે. અને જે રીતે FIIsનું પણ હવે જે રીએન્ટ્રી થઈ રહી છે, એક ખાસા એવા ઇન્ફ્લો આવી રહ્યા છે રાધર. શું લાગે છે માર્કેટને હવે કયા લેવલ પર લઈ જશે અને હવે ટ્રેન્ડ શું તમને લાગી રહ્યો છે આગળ જતા? આ ક્વેશ્ચન મારા માટે હતું, રાઈટ? જી સર. અચ્છા, જો અમને એવું લાગે કે આ લેવલથી માર્કેટ એકદમ હું કહું કે જરા મિક્સ્ડ કહેવાય કે માર્કેટ કોઈ ચીપ નથી, વેલ્યુએશન થોડા એક્સપેન્સિવ છે અને જેવી રીતે ઓવરઓલ ઇકોનોમી છે એને પણ આપણે કહીએ કે વાતાવરણ પણ બહુ મિક્સ છે અને થોડા ઘણા ગ્લોબલ હેડવિન્ડ્સ તો છે જ, વિધાઉટ એની ડાઉટ. ધ પોઝિટિવ સાઇડમાં એમ જોવાય કે ઇન્ટરેસ્ટ રેટ્સ કદાચ હેવ કમ ઓવર નેક્સ્ટ 2 ક્વાર્ટર્સમાં પીક થઈ જશે. ઓર એમ આપણે સમજી શકાય આપણે વી આર વેરી ક્લોઝર ટુ ધ પીક. તો આ બધું ધ્યાનમાં રાખીને એવું લાગે છે કે FIIs દે હેવ એ લોકોનું રીએન્ટ્રી થઈ ગયું છે એન્ડ દે આર લુકિંગ એટ ઇન્ડિયા બીકોઝ ઇન્ડિયા વિલ બી મચ બેટર. બટ ઓવરઓલ માર્કેટ્સમાં થોડું આ લેવલથી કોશન જરૂર એક્સરસાઇઝ કરવું જોઈએ. એકદમ બાય મોડમાં રહેવાનું અમે સલાહ આપતા નથી. તમને લાગે છે કે થોડું ઘણું જરા કોશિયસલી આ લેવલથી રહેશું તો ઇટ વિલ બી ગુડ. માર્કેટને હજી થોડું કન્સોલિડેટ કરવાનું જરૂરત છે અહીંયાથી. Because from these levels, stocks don't appear reasonably cheap from the current levels from the valuation perspective. તો એટલે અમને એવું લાગે છે ઓવરઓલ એક કોશિયસ એપ્રોચ રાખીને ચાલવું જોઈએ, જરા વેઇટ એન્ડ વોચ એપ્રોચ રાખવું જોઈએ. લોંગ ટર્મમાં તો વિધાઉટ એની ડાઉટ સારું છે, બટ શોર્ટ ટર્મમાં કદાચ માર્કેટ મે get a little more volatile or may just move a little more sideways. સાથે જે મેં FIIsની વાત કરી તો લાસ્ટ સર 6 મહિનામાં આપણે જોયું છે કે નિયરલી 85,000 કરોડનો આપણે ઇન્ફ્લો જોયો છે અને મે બી થેન્ક્સ ટુ ચાઇના. પણ તમને જે રીતે ચાઇનાની ઇકોનોમી ઓપન થઈ રહી છે, તમને શું લાગે છે કે ફોરેનર્સ ગ્રોથ ઓરિએન્ટેડ ઇન્ડિયન માર્કેટ્સ તરફ નજર આપશે કે વેલ્યુ ઓરિએન્ટેડ ચાઇનીઝ માર્કેટ પર ધ્યાન આપી શકે છે? Very good question. અમારું interaction with some of the fund managers across US and Europe એવું એ લોકો સાથે વાત કરતા એવું લાગે છે કે India certainly looks good, but FIIs are not in a hurry to buy in India because of the FX reasons and foreign currency, the economy, everything put together. ચાઇનામાં એવી રીતે છે કે વેલ્યુએશન્સ આર વેરી ચીપ એન્ડ પોસ્ટ કોવિડ કર્વ્સ પોસિબલી ધ ગ્રોથ મે રિટર્ન ટુ ચાઇના. આ ધ્યાનમાં રાખીને એવું લાગે છે કે કદાચ FIIs will be tilted more towards China in the short to medium term. Maybe in the longer term it will be still India. પણ શોર્ટ ટર્મમાં લાગે કે કદાચ FIIsનો ઝુકાવ ચાઇનાની તરફ રહી શકે on an overall basis. And Indiaમાં because of the FX vulnerability and the risk કહેવાય કે FI and also as what I said sometime back, the valuation કોઈ cheap નથી, તો there is nobody who is in a hurry to buy. So શાયદ between India and China in the short term શાયદ China factor may play out, but in the long term India will certainly be a standout stock market.
તો દિલીપભાઈ, તો તમને શું લાગે છે કે ઓફકોર્સ આપણે ડોમેસ્ટિક ઇન્વેસ્ટર્સે અત્યાર સુધી માર્કેટ ચલાવ્યા છે, પણ એક ઇન્ફ્લો બી આવ્યો છે. એનાથી આપણે જે જોઈ રહ્યા છે અત્યારે જે માર્કેટમાં એક આપણે ઓલ ટાઈમ હાઈઝ બનતા જોયા છે, એક ડિફરન્ટ લેવલ પર માર્કેટને જતાં આપણે જોઈ રહ્યા છે. સપોઝ એવો સિનારીઓ બને છે કે ઇફ ધ ફોરેનર્સ ચૂઝ ચાઇના ફોર ધ શોર્ટ પીરિયડ, વિલ ધેટ હેમ્પર જે ઇન્ડિયાની જે માર્કેટની ગ્રોથ સ્ટોરી છે એ ત્યાં તમે કોઈ હેમ્પરનેસ જોઈ રહ્યા છો ફોર અ શોર્ટર પીરિયડ? સોરી, તમારો અવાજ કપાઈ ગયો મને. તમે જરા જી સર, હું એમ કહેતી હતી કે જો એક ચાઇના ફેવરેબલ સ્પોટ બને છે ફોરેન ઇન્વેસ્ટર્સ માટે, મે બી ફોર અ શોર્ટ રન, તો એ શું ઇન્ડિયન માર્કેટ્સની ગ્રોથ સ્ટોરી પર કોઈ સ્લોનેસ બતાવી શકે છે? તો અમારું એવું માનવાનું છે કે કદાચ are the ones who also decide the momentum without any doubt. પણ આપણી માર્કેટ હમણાં ઓફ લેટ લાસ્ટ છેલ્લા 1-2 વર્ષથી બહુ બ્રોડ બેઝ થઈ ગઈ છે. બટ ઇન ધ શોર્ટ રન, જો ઇફ ધ FIs ડોન્ટ કમ બેક વિથ અ ઇન્ટેન્સ બાય, તો કદાચ આપણું માર્કેટ પણ આ સાઇડવેઝમાં કન્સોલિડેશનમાં ચાલી જશે. એટલી ડાઉનસાઇડ રિસ્ક અપિયર તમને બહુ લિમિટેડ લાગે, પણ યસ, a swing towards China in the short run may happen, and this may or may not impact India because બંનેનું flows, it is not that if I invest in China I will not invest in India, એવું નહીં હોય ક્યારે પણ. થોડું જરા flows થોડા વધારે કે ઓછું થઈ જાય, પણ I think yes, for the Indian market, it will mean a little more sideways consolidation in the short run. But the way the markets are, एक बार नऊ हाई अजी करी सके, बिल्कुल करी सके. The question is how far it will go, even if it makes a new high. That is the question. And then हमने लागे कि one should be a lot more cautious rather than be in a hurry to buy. Absolutely. તો સર, અત્યારની જે સિચ્યુએશન આપણે જોઈ રહ્યા છીએ, ઓફકોર્સ જે ઓલરાઉન્ડ આપણે ગ્રોથ સ્ટોરી જોઈ, માર્કેટમાં ઓલ ટાઈમ હાઈઝ આપણે માર્કેટમાં બનતા જોયા, અને આપણે અ પર્ટિક્યુલર સેક્ટરની બધા જ સેક્ટર્સમાંનું એક સારું પાર્ટિસિપેશન જોયું છે. ઓલ્ધો આપણે એક ઇન્ડિવિજ્યુઅલ સ્ટોક્સ પર વધારે જો ભાર પણ માર્કેટમાં આપણે અત્યારે આપવાની સલાહ આપી રહ્યા છે, પણ જો તમારો શું પ્રેફરન્સ છે કે કઈ રીતનું આપણે ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ? તમે કયા સેક્ટર્સ માટે બુલિશ છો કે જ્યાં અત્યારે આપણે ઇન્વેસ્ટમેન્ટની તક છે ને અત્યારે ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ? જો રાઈટ ફ્રોમ ધ બિગિનિંગ જો મને આજથી કહું છું કે મને લાગે છે માર્કેટમાં વેલ્યુએશન્સ વાઇઝ દે આર નોટ ચીપ, પણ તો પણ આપણને વિથિન ધ ઓવરઓલ માર્કેટ બેન્કિંગ સેક્ટરમાં લાગે છે કે હજી પણ there is a good scope. I think the banking sector now we are going to see a very good virtuous cycle coming into play. કે હમણાં જે કંઈ થવાનું છે બધા NPL બધા now we are thinking અને અહીંયાથી લાગે છે ક્રેડિટ ગ્રોથ છે. કદાચ NIMs may not be all that great because of the interest rate factor, but which અમને લાગે છે કે જે ઓલમોસ્ટ પીક થઈ ગયું છે, નેક્સ્ટ 2 ક્વાર્ટરમાં પીક થઈ જશે. તો મને લાગે છે ક્રેડિટ ગ્રોથ, NII ગ્રોથ, NIM ગ્રોથ અને બધાના ROA ઓલ્સો ઇમ્પ્રુવ થશે. તો આ બધું જરૂર લાગે કે બેન્કિંગ સેક્ટરમાં હજી પણ લાગે છે કે શાયદ ઓન અ સ્લાઇટલી લોંગર ટર્મ બેસિસ કેન ગીવ અ રીઝનેબલી વેરી ગુડ રિટર્ન. અમને લાગે છે કે ઇન્ફ્રામાં જેવી રીતે લાર્સન એન્ડ ટુબ્રો છે કે સિમેન્સ છે કે ABB છે, એમાં ધ્યાન આપવું જોઈએ. વાઇટ ગુડ સેગમેન્ટમાં પણ લાગે છે કે જે હજી સુધી ડલનેસ હતી એ કદાચ હમણાં ઇટ ઇઝ ઓલ ફેક્ટર પ્રાઇસ ચેન્જ ઇન ધ સ્ટોક. તો વાઇટ સેગમેન્ટમાં થોડું જરા ધ્યાન આપવું જોઈએ. વોલ્ટાસ છે કે બ્લુ સ્ટાર છે કે વર્લપુલ છે, આઈ થિંક સમ ઓફ ધીઝ વાઇટ ગુડ સેગમેન્ટ્સ વિલ ડુ exceedingly good. અને એઝ અ કોન્ટ્રારિયન બેટ લાગે છે કે ફાર્મા સેક્ટર which is down on the top line as well as profitability,
એમાં ધ્યાન જરૂર આપવું જોઈએ, બીકોઝ અમને લાગે કે બધું બોટમ આઉટ થઈ ગયું છે. તો એક ફાર્મા સેક્ટરમાં એઝ અ બોટમ ફિશિંગ તરીકે આપણે બાય કરી શકાય. આ 3-4 સેક્ટર જરા સારા લાગે છે. ઓકે, સાથે જે આપણે એક ઓટો સેક્ટર પર ખાસ એક વાત કરવા માંગીશું, કારણ કે આપણે જોયું કે જ્યારે પેન્ડેમિક હતું ત્યારે એક ચિપની શોર્ટેજ હતી ને એક ખાસો એવો લાલ હતો આ સેગમેન્ટમાં, અને પછી આપણે એક અપમૂવ જોઈ, પણ અત્યારે પાછું આપણે એક સ્લાઇટ સ્લગિશનેસ જોઈ રહ્યા છીએ, કારણ કે જે રીતે ઓટોમાં જે મેન્યુફેક્ચરિંગ સાઇડ પરથી તો કોઈ અત્યારે પ્રોબ્લેમ નથી, પણ બિકોઝ ઓફ ધ ચાઇનીઝ સિચ્યુએશન સપ્લાય સાઇડનું એક કન્સ્ટ્રેન્ટ ઓફકોર્સ આપણે જોઈ રહ્યા છીએ. અને જો આપણે કરંટ માર્કેટના જો સેલ્સના ઓટોના નંબર્સ જોઈએ તો ઓફકોર્સ એક પોઝિટિવ છે, પણ હજી થોડા નેગેટિવ સાઇડ પર આપણને જોવા મળી રહ્યા છે, થોડા સ્લાઇડ ડાઉન થતા જોઈ રહ્યા છે. તમે કઈ રીતે જુઓ છો ઓટો ઇન્ડસ્ટ્રીને, અને જ્યારે આપણે ઇલેક્ટ્રિકલ વ્હીકલ તરફ હવે આગળ વધી રહ્યા છે, ઓટો ઇન્ડસ્ટ્રી વિઝ ઓટો એન્સિલરી પર જો તમારું જો સ્પેશિયલ કોઈ ફોકસ હોય તો? મને લાગે ઓટો સેક્ટરની જેવી રીતે બધાને એમના ખબર છે કે ઘણા બધા ટેલવિન્ડ છે, કોમોડિટી પ્રાઇસીસ સોફ્ટ થઈ ગયા છે, અને જે ચિપ્સ સેમિકન્ડક્ટર ચિપ્સની જે અવેલેબિલિટી વોઝ અ પ્રોબ્લેમ લાસ્ટ યર, એ પણ ટુ અ ગ્રેટ એક્સટેન્ટ એ પણ સોલ્વ થઈ ગયું છે હમણાં. તો મને લાગે સમ ઓફ ધ ટેલવિન્ડ્સ આર સર્ટનલી ઇન ફેવર ઓફ ધ ઓટો સેક્ટર. ધ વે આપણે જોઈ રહ્યા છે કે બુકિંગ્સ ઓફ ધ વ્હીકલ્સ, એને જે વેઇટિંગ પીરિયડ છે એનાથી પણ આપણે અંદાજો આવી જાય છે કે ઓવરઓલ ડિમાન્ડ ઇઝ નોટ એ ઇશ્યુ, ડિમાન્ડ ઇઝ ક્વાઇટ ગુડ. બટ ઓલ સેડ એન્ડ ડન સમ ઓફ ધી સ્ટોક્સ હેવ ઓલ્સો મૂવડ અપ ક્વાઇટ અ બિટ. પણ અમને લાગે હજી પણ ઓટોમાં જો ફોકસ કરવાનું હોય તો M&M જો ઘણું વધી ગયું છે ફ્રોમ બોટમ, એ હજી સારું લાગે. અશોક લેલેન્ડ એઝ અ પ્યોર કમર્શિયલ પ્લે પણ ધ્યાન આપવું જોઈએ, બીકોઝ સીરીઝ આર ડુઇંગ પ્રીટી વેલ, એન્ડ ઇન ઇકોનોમી ત્યાં રિવાઇવલ બહુ સારું દેખાય છે. તો આઈ થિંક અશોક લેલેન્ડ will be a good commercial play from the current level. And from the pure passenger vehicle segment, Maruti is something which can be added to the portfolio as a defense as well as a reasonable appreciation over long term કરીને આપણે ઇન્વેસ્ટ કરી શકીએ. સર, હવે અત્યારે આપણે જોઈએ તો ક્રૂડ અને મેટલ એઝ અ કમોડિટીમાં આપણે જોઈ રહ્યા છીએ કે એક પ્રાઇસીસ મે બી સેટલ ડાઉન થતાં આપણે જોઈ રહ્યા છે. કઈ રીતે તમે આ સેગમેન્ટને જોઈ રહ્યા છો, અને ક્યાં આને લગતા સેગમેન્ટમાં કોઈ તમે ઇન્વેસ્ટમેન્ટ ઓપોર્ચ્યુનિટી જોઈ રહ્યા છો? જો કોમોડિટીઝમાં ત્યારે પણ એ કોલ લેવાનું બહુ ડિફિકલ્ટ થઈ જાય, બીકોઝ એ તો મોર ઓફ અ મોમેન્ટમ પ્લે હોય કોમોડિટીઝમાં, અને તમે ત્યાં ટાઈમિંગ બરાબર નહીં કરી શકો તો યુ કેન બી કોટ ઓન ધ રોંગ સાઇડ. તો ઇન્વેસ્ટિંગ ઇન કોમોડિટીઝ ઓન લોંગર ટર્મ બેસિસ ક્યારેક પણ એક બહુ ટ્રિકી ઇસ્યુ થઈ જાય. તો વી આર નોટ સો keen to recommend commodities, but I think the impact of commodities on the consumer sector can help. ખાસ કરીને સ્ટીલ સેક્ટરમાં અમે એમ કહેશું કે પાઇપ સેક્ટર વિચ ઇઝ અ કન્ઝ્યુમર ઓફ સ્ટીલ, અને મને લાગે દેટ ઇઝ વન સેગમેન્ટ ઓફ ધ સ્ટીલ વિચ ઇઝ ડુઈંગ વેરી વેલ એન્ડ લાઇકલી ટુ ડુ વેલ ફોર નેક્સ્ટ 3 to 4 years. અને જ્યાં સુધી ઓઇલનો સવાલ છે, મને લાગે the way some of the OMCs have come down because of the huge losses that they have posted because of the losses on diesel and petrol, I think that sector અહીંયાથી એક reasonable short term momentum play થઈ શકે from the current levels over next 3 to 6 months. But otherwise, on a secular long term basis, one should be very careful in commodities, particularly the ones which are talking about metals and oil. ઓકે, તો લિટલ કોશિયસ વ્યૂ અત્યારે અહીંયા મેટલ અને કોમોડિટીમાં મળી રહ્યો છે. પણ સાથે જ દિલીપજી, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ અને અમારી સાથે તમારા વ્યૂઝ શેર કરવા બદલ. Always a pleasure. થેન્ક યુ.
હતા માર્કેટ એક્સપર્ટ દિલીપ ભાટ. પણ એ સાથે જ મને આપશો રજા, પણ તમે જોડાયેલા રહેજો CNBC બજાર સાથે. નમસ્કાર.